મજામાં પરિવાર તમારું મહાદેવ મોબાઈલમાં સ્વાગત છે। આજે તમારા માટે અમે લઈ આવ્યા છીએ Motorola G06 Power કે જેમાં 7000 mAh ની મોટામાં મોટી બેટરી આવી જાય અને બજેટમાં પણ બહુ સારામાં સારું કે જેનું બજેટ નાનું હોય એવું આપણે Motorola G06 Power ની ખરીદી કરી શકે। હવે આપણે એને અનબોક્સિંગ કરી અને એને કેમેરા અને એના રિવ્યુ જે આપણે ચેક કરી લઈએ। ભાઈ મજામાં તમે Motorola નો 06 પાવર ખરીદો એમાં બેટરી બેકઅપ પણ બહુ સારામાં સારું આવે છે। 7000 mAh નું આવે એટલે 3 દી સુધી તો તમારે માથાકૂટ છે બરોબર। અને ડિસ્પ્લે સાથે ડોલ્બી સ્પીકર આવી જાય, સ્પીકરનું કામકાજ બહુ સારામાં સારું છે। તમારે એમાં ગ્લાસ કવર ઓરિજિનલ ચાર્જર અને 1 વર્ષની પૂરામાં પૂરી વોરંટી આવી જશે કે એમાં તમારે કે ડીજે નહીં લઈ જવાનું છે કે એનું સર્વિસ સેન્ટર કેર આવે ત્યાં પણ તમારે ધક્કો નહીં થાય। આપણે મહાદેવ મોબાઈલ ભગવદર ખાતે આવવાનું રહે, અમે અમારા ખર્ચે મોબાઈલ મોકલાવી અને તમને રિપેરિંગ કરી આપીએ। તમારે કોઈ જાતની હેરાનગતિ કરવાની થાય નહીં બરોબર। તો તમને આ મોબાઈલની ખરીદી કરવા માટે તમે પસંદ કર્યો તો એમાં તમે શું ખાસ એવું બધી વસ્તુ જોઈ એનો કલર તમને ગમ્યો કે મોડલમાં સારો લાગ્યો, બેટરી પણ સારી છે કે તમે મજૂર માણસો હે તો આપણે 3-4 દિવસ સુધી ચાર્જિંગ ના કરીએ તો વાંધો ના આવે આમાં બરોબર। અને સ્પીડલી એમાં ઓરિજિનલ ચાર્જર આવી જાય તમારે કે જે અડધી કલાકમાં કમ્પ્લીટ થઈ જાય।